તમારા સમાજની અંદર પણ તમને ખબર હશે એવા સાધર્મિક હશે કે નહીં હોય. કોની જવાબદારી? શ્રીમંતોનું. મધ્યમ વર્ગ એટલે સારું, આપણે ગરીબ પણ નહીં, શ્રીમંત પણ નહીં, દેવાનું પણ નહીં. ક્યારેક તમારા કરતા ખરેખર કહું છું, એ ગરીબો છે ને એમની પાસેથી શીખવા જેવું હોય છે. કલકત્તામાં રિક્ષાવાળો હતો, આજે તો એ ગુજરી ગયો, રિક્ષાવાળો. અને તમને ખબર હશે કલકત્તાની રિક્ષા શેનાથી ચાલે? પગથી. એક રિક્ષાવાળાને પૂછવામાં આવ્યું ત્યારે એને શું જવાબ આપ્યો ખબર? પેર સે નહીં ચલતી હૈ, પેટ સે ચલતી હૈ. આ પેટ ખાતર આ મજૂરી કરીએ છીએ. પણ એ રિક્ષાવાળા મુસ્લિમને, મુસ્લિમ હતો રિક્ષાવાળા, એ પગથી ચલાવનાર રિક્ષાવાળા મુસ્લિમનો એક નિયમ હતો, દર શુક્રવારે સ્લમ વિસ્તારમાં જવાનું અને ફ્રીમાં રિક્ષા ચલાવવાનું. રિક્ષાવાળાની ઇન્કમ શું હોય? તમારી એક દિવસની હોય એટલી એની મહિનાની હોય? તમે એક દિવસમાં કમાવો છો એટલું મહિનાનો એનો પગાર ના હોય, એટલા મહિનાની એની ઇન્કમ ના હોય, એને પેસેન્જર ના હોય? દર શુક્રવારે સ્લમ વિસ્તારમાં જવાનું જ્યાં બધા તકલીફ વાળા છે, એ દિવસે આખો દિવસ એ લોકોને ફ્રીની અંદર બેસાડવાના અને ફ્રીમાં એમને બધે ફેરવવાના. એક રિક્ષા ચાલકને પણ આટલી અક્કલ હોય છે કે અઠવાડિયામાં એક દિવસ આપણે આપણા ભાઈઓ માટે વેચી દેવાનો હોય. તમારા અઠવાડિયાના કેટલા વાર છે તો કયો? અને રજાનો વાર ખરો? રવિવાર રજાનો વાર ખરો? હે કે રવિવારે પણ હવે બિઝી? આજે રવિવાર જ છે ને. આખા અમદાવાદમાં વીએસસીના મેમ્બર કેટલા? તમને કહું, આજે ગચ્છાધિપતિએ મને પૂછ્યું કેટલા જણાવવાના છે. મારી ફાટી, મેં કીધું આ એક્ઝામ લે છે આપણે. એટલે મેં સાહેબ 150 જણા, હું તો બોલ્યો નહીં કે આ સજોડે આવવાના છે. મેં કીધું એ બોલશું તો પૂછશે તો 75 જ આવવાના છે ભાઈઓ. એટલે હું તો એમ જ બોલ્યો, ચૂપ જ રહ્યો. મેં કીધું 150 જણા આવવાના છે. ઓલું કહીએ ને કોથળામાં પાનસેરી કૂટી નાખી. મને કે મેમ્બર તો વધારે હશે ને. હવે એમને એમ કહું કે ખાલી વાસના પાલડીના 150 છે, બરાબર ને રૂપેશભાઈ? 150 વધારે હશે. ખાલી વાસણા પાલડીને બોલાવું ને તો આ ભરાઈ જવું જોઈએ. પછી સાહેબ પાછા અમારા ઉદાર હોય એટલે કે સારું સારું જા. એક રવિવાર ના મળે આવું કંઈક મૂકીએ તો? તમને 9 ટાઈમ આપીએ, 10 આવો, 10 ટાઈમ, 11 આવો, 11:30 આવો. પાછા કહે કે સાહેબ વચ્ચેથી જવું હોય તો જઈ શકાશે? ઓહો, આ તો જાણે પિક્ચર ચાલે છે. મન થાય ત્યારે આવવાનું, મન થાય ત્યારે જવાનું. કોઈ કે મારે પાલીતાણા જવું છે ને, કોઈ કે મારે શંખેશ્વર જવાનું છે. ભાઈ આ વીઆર સેવા તમારા તમારા બુસ્ટ માટે છે, તમારી અનુમોદના માટે છે. આમાં કોઈ અમારો સ્વાર્થ નથી. કોઈ રૂપિયાની ટીપ કરવાની છે આજે? આપણે એક રૂપિયાની ટીપ નથી કરવાની, માત્ર તમારી અનુમોદના માટે જ્યારે તમને ભેગા કરવામાં આવે ત્યારે પણ આઘા પાછા સંવેદના છે. ગચ્છાધિપતિની સંવેદના છે ને, એ જુઓ તો તમને ખ્યાલ આવે. અમારા 575 સાધુમાં કોઈની નહીં હોય એવી સંવેદના આ મહાપુરુષની છે. કોઈ પણ એક દ્રષ્ટાંત લઈને એમની સામે બોલવાનું શરૂ કરીએ ને, હજી અડધું દ્રષ્ટાંત થાય ત્યાં એમની આંખોમાંથી આંસુ ચાલ્યા જાય. હિપકે હિપકે. આ તો હવે એમણે પ્રવચનમાં આવવાનું બંધ કર્યું. બાકી મને ઘણા મહાત્મા કે સૌથી વધારે ગચ્છાધિપતિને રડાવનારો તો તમે છો. મેં કીધું આ શું અચાનક બોલે ને? એટલે હું એક બી ગયો. મેં કીધું મેં રડાવવાના ધંધા નથી કર્યા. પછી ધીરે એને કીધું, તમે જ્યારે કોઈ કરુણ પ્રસંગ લ્યો ને એટલે તમને ખબર ન હોય પણ સાહેબ બાજુમાં બેસી આંખમાં ચાલો. કુમારપાળભાઈ જ્યારે કલ્પેશભાઈના 50 કરોડ રૂપિયા સાધર્મિકમાં વપરાયા તો કેવા કેવા સાધર્મિકો છે એની વાત કુમારપાળભાઈ ગચ્છાધિપતિની પાસે આવીને બોલે અને કુમારપાળભાઈ બોલતા જ ને ગચ્છાધિપતિની આંખો વરસતી છે. આ સંવેદના છે. એમને સમાચાર મળ્યા કે પોળની અંદર એક સાધ્વીજી મહારાજ છે, એક 85 વર્ષના છે, એક 65 વર્ષના છે. 65 વર્ષના પડી ગયા તો એની સેવા 85 વર્ષના સાધ્વીજી કરી રહ્યા છે. દવાની જરૂર, ફ્રૂટ્સની જરૂર, જેવા સમાચાર મળ્યા ઇન બિટવીન એક ભાઈ આવ્યા. એ ભાઈએ કીધું, મારા સાહેબ મારે વૈયાવચમાં વાપરવા છે, હું શું કરું? સાહેબ જુઓ આ સંવેદના. એમણે એમ ના કીધું મારા સાધુમાં વાપર કે મારા સાધ્વીમાં વાપર કે મારી પાછળ વાપર. પોળમાં કયા સમુદાયના છે એની એમને નથી ખબર, આપનારને નથી ખબર. એમણે એટલું જ કીધું, જાઓ એ પોળમાં જે સાધ્વીજી મારા સાહેબ છે ને ત્યાં આપી આવો,
એમની જે વ્યવસ્થા થતી હોય એ રીતના કરાવી દો. એક પણ જૈન સંઘનો સાધુ, એક પણ જૈન સંઘનો સાધ્વીજી સીધાવો ન જોઈએ, પીડાવો ન જોઈએ, આવી ભાવના આ મહાપુરુષમાં પડેલી છે. માટે કહું છું 575ની ભેગી કરો ને એક બાજુ સંવેદના, અને એક બાજુ મારા ગચ્છાધિપતિની સંવેદના ભેગી કરો, એમનું પલ્લું ઝૂકી જશે અમારા બધા આગળ. આ કાળમાં આપણને ભગવાન જેવા ગચ્છાધિપતિ મળ્યા છે, ભગવાન જેવા.